त्यार पछीना पेरिग्राफ में अथ जालबद्धाः ते यस्य वचनेन तत्र समपतन तस्य कपोतस्य तिरस्कारं कुर्वन्ति स्म। हवे बधा कबूतरो ने लाइट थई, हवे बधा कबूतरो धीरे धीरे जाग्या। शू विचारे छे तो के जे कबूतर ना कहेवाथी ते दाणा चढ़वा माटे नीचे उतरा था, अने हवे शू थयुं तो के हवे झाड़मां बंधाई गया छे। એટલે બધા લોકો શું કરવા માંડ્યા, એ એક કબૂતરનો બધા તિરસ્કાર કરવા માંડ્યા કે હું યાર તારા કહેવાથી અમે નીચે આવ્યા ને હવે તો કે હવે આપણે બધા આ ઝાડમાં ફસાઈ ગયા છે, હવે તું જ કે આપણે બધા હવે શું કરવું, તો કે આપણે બધા ફસાઈ ગયા છે હવે આપણાથી કંઈ ન થાય એ સમયે, કારણ કે કબૂતરોનો રાજા સાથે છે એટલે એ કંઈક એને ઉપાય આપે છે। તસ્ય તિરસ્કારમ શ્રુત્વા, હવે એ બધા કબૂતરોનો તિરસ્કાર સાંભળીને ચિત્રગ્રીવ અવદત, ચિત્રગ્રીવ કોણ છે, કબૂતરોનો રાજા। વિપત્કાલે વિસ્મય એવ કાપુરુષ લક્ષણમ, એ શું કહે છે બધા કબૂતરોને એનો રાજા, કે ભાઈ મુશ્કેલીના સમયે ચિંતા કરવી એ જ કાયર પુરુષનું લક્ષણ છે। આપણે બધા કાયર છે નહીં તો આપણે શું કરવું જોઈએ, તો કે તદત્ર ધૈર્યમ અવલંબ્ય ઇદાનિમ એવ ક્રિયતામ, તો આપણે કાયર નથી માટે આપણે અત્યારે શું કરવું જોઈએ, તો કે ધીરજ રાખો અને હું જેમ કહું છું એ પ્રમાણે કરો, હવે કમસે કમ તમે મારું માનો જેથી કરીને આપણને કંઈક ફાયદો થાય, બાકી તો શિકારીનો શિકાર આજે આપણે બધાએ બનવું જ પડશે। સર્વે એકચિત્તી ભૂય જાલમાદાય ઉડ્ડીયતામ, પછી કબૂતરોનો રાજા શું કહે છે, તો કે બધા એક મનવારા થઈને હું જેમ કહું એ પ્રમાણે જ, આપણે કહીએ ને કે ભાઈ જ્યારે દોડવાની રેસ હોય ત્યારે જે પણ કંઈ રેફરી હોય છે એ કહે છે કે ભાઈ 1 2 3 અને સ્ટાર્ટ, અને જ્યારે સ્ટાર્ટ બોલાશે ત્યારે બધા એક સાથે દોડશે, કે પછી મારા હાથમાંથી જ્યારે રૂમાલ પડશે કે પછી ગોળી છૂટશે ત્યારે બધા લોકો એક સાથે દોડવાનું ચાલુ કરશે। એમ કબૂતરોનો રાજા એને એમ જ કીધું કે ભાઈ આમાં અત્યારે ચિંતા કરવાની જરૂર નથી, બધાએ હવે મારું માનો કમસે કમ કે બધા એક મનવારા થઈને બધા જુદી જુદી નહીં પણ એક જ જગ્યાએ બધા ઉડો, જેથી કરીને આપણે ઉડશું પણ આપણે જે ઝાડમાં પથરાઈ ગયા છું એ ઝાડ પણ આપણી સાથે ઉડશે, પરિણામે શિકારના હાથમાં આ ઝાડ કે આપણે કોઈ નહીં આવીએ, આપણે બચી જશું। યત આથી અલ્પાનામ અપી વસ્તુનામ સંહતિ કાર્ય સાધિકા, અને કહેવાયું છે કે ભાઈ નાની નાની વસ્તુઓનું સંગઠન પણ હંમેશા કાર્યને સિદ્ધ કરવાવાળું હોય છે, કેના ઉપરથી, તો કે ત્રુણય ગુણત્વમાં પણ નહીં, નાના નાના તણકલાઓ દ્વારા પણ બધ્યંતે મત દંતી ના, મદોન્મત એવો મોટો હાથી પણ ઘણીવાર બંધાઈ જાય છે। આપણને ખબર હશે તમે નાના હશો ત્યારે કદાચ આ વાર્તા તમે સાંભળી હોય કે નહીં, આના ઉપરથી જ છે કે ભાઈ હવે કીડી અને હાથીની આપણને ખબર છે કે ભાઈ સોરી હાથી નહીં કીડી અને સાપની આપણને ખબર છે કે ભાઈ સાપ કેવો ઝેરી હોય અને સાપ મોટો હોય ઘણા લોકોને મારી શકે, અને કીડી તો કે કીડી તેની સામે સાવ નાની, કીડી કંઈ ન કરી શકે, અને હાથીનું પણ એ જ રીતે છે કે આપણે હાથીનું શરીર જોઈ શકીએ અને કીડીનું શરીર જોઈ શકીએ, પણ એ બંનેમાંથી કીડી જ્યારે સાવ પોતાની જાત ઉપર આવી જાય ને ભલે નાની છે એમ છતાંય એવા હાથી અને સાપને પણ જ્યારે એને હંમેશા પાડી નાખો હોય ત્યારે કીડી પોતાની બુદ્ધિ વિચારધારાથી એને પાડી શકે છે, હાથીને કઈ રીતે, તો કે હાથી ગમે એવો બળવાન હોય હાથીના કદાચ પગ નીચાવી જાય તો આપણને કીડી દેખાય પણ નહીં, કીડી મરી જ જાય, પણ એ જ કીડી ધીરે ધીરે થઈને એ હાથીના કાનમાં ગરી ગઈ હોય ને અથવા તો પીઠ પર શરીર ઉપર ગમે ત્યાં ચટકો ભરે ને તો એ હાથી જે ગાંડો બની જાય છે, એવી જ રીતે તે હાથીને તો હેરાન કરી શકે છે, હવે સાપને કઈ રીતે, તો કે ઘણી બધી એક કીડી કંઈ એક સાપનું કંઈ બગાડી શકતી નથી, પણ એ જ જુદી જુદી ઢગલો કીડીઓનું જ્યારે ધણ એક સાથે આવે છે અને સાપને એના શરીર ઉપર આખો એવા ચટકા ભરવા માંડે છે ત્યારે સાપ પણ ત્યાં મૃત્યુ પામે છે, તો થયું આ કીડીઓનું સંગઠન। ઇતિ વિચિંત્ય, આવું વિચારીને સર્વે કપોતાહ ઝાલમાદાય ઉત્પતિતા, આવું વિચારીને બધા કબૂતરો આખી ઝાડ સાથે ઉડે છે। તતઃ સ વ્યાધ તાન ઝાલાપહારકાન અવલોક્ય પશ્ચાત ધાવતી, હવે જ્યારે બધા કબૂતરો એક સાથે ઉડે છે તો એને જોઈને જે શિકારી છે એની પાછળ ક્યાંક થોડેક એવા અંતર સુધી દોડે છે, અને પછી એ કબૂતરો બહુ ઊંચે ઉડી જાય છે, પછી એને ખાલી જાતા દૂર સુધી ખાલી એમને જોવે છે શિકારી, કારણ કે શિકારી એને પકડી શકતો નથી। પરંતુ તાન સુદૂરમ ગતાન દ્રષ્ટવા વ્યાધ પ્રતિનિવૃત્ત, પરંતુ કબૂતરો બહુ દૂર સુધી ઉડી ગયા હોય છે એટલે શિકારી શું કરે છે, વરી પાછો આવી જાય છે।
लुब्धकम निवृत्तम दृष्ट्वा चित्रग्रीवः अवदत्। हवे ए शिकारी ने वरी पाछो फरता जो चित्रग्रीव एटले के कबूतरोनो जे राजा छे एने कह्यु हिरण्यक नामकस्य एटले के हिरण्यक नामनो मारो एक मित्र छे मम मित्रस्य मुसकराजस्य एटले के उंदरोनो राजा छे ए समीपे वयम गच्छामः आपणे बधा एनी पासे जईए सह अस्मान बंधनात् मुक्तान् करिष्यति। તે આપણને આપણા આ જે બંધન છે આ ઝાડમાંથી આપણને મુક્તિ અપાવશે। કઈ રીતે અપાવશે? તો કે તે જે છે એ ઉંદરોનો જે રાજા છે તે મુષકરાજસ્ય સમીપમ સમાગચ્છન તે ચિત્રગ્રીવસ્ય મિત્રેણ મુષકરાજેન સ્વકીય તીક્ષણે દંતે બંધન સર્વેષાં બંધનાની ચિહ્નની તે બધા લોકો જ્યારે ઉંદરના રાજા પાસે જાય છે હિરણ્યક પાસે તો ત્યારે તો કે એના તીણા દાંત વડે એ આખી ઝાડ છે કાપી નાખે છે અને ત્યાર પછી ચિત્રગ્રીવોપી હિરણ્યકશ્ય આભારમ મત્વા ચિત્રગ્રીવ જે કબૂતરોનો રાજા છે એ પણ હિરણ્યક એટલે કે ઉંદરોના રાજાનો આભાર મત્વા માનીને સપરિવાર પોતાના પરિવાર સાથે યથેષ્ટ દેશાન સમગચ્છત પોતાના દેશમાં વરી પાછો ચાલ્યો જાય છે। ત્રણ નામ આ પાઠની અંદર છે। લઘુપતનક એટલે કે ઈ નામનો એક કાગડો છે। ત્યાર પછી હિરણ્યક નામનો ઉંદરોનો રાજા છે અને ચિત્રગ્રીવ નામનો કબૂતરોનો રાજા છે। ત્યાર પછી આપણે હવે ભાષાંતર જોઈએ।